Welcome students, I am SK Patel from VPMP Polytechnic Gandhinagar. Today we are going to discuss Manufacturing Engineering 1. It is the subject of Diploma Semester 3 Mechanical. Our today's unit is unit number 5 Metal Joining Process and topic is Solid State Welding. આજે આપણે મેટલ જોઈનિંગ પ્રોસેસીસમાં સોલિડ સ્ટેટ વેલ્ડિંગનો અભ્યાસ કરીશું. સો વોટ આર ધ ઓબ્જેક્ટિવ્સ ઓફ ટુડેઝ લેસન? આજે જે આપણે લેક્ચર છે એના ઓબ્જેક્ટિવ્સ શું છે? ટુ સ્ટડી અધર વેલ્ડિંગ પ્રોસેસીસ. જે આગળ આપણે આર્ક વેલ્ડિંગ અને ગેસ વેલ્ડિંગની અલગ અલગ પ્રોસેસીસ જોઈ, એ સિવાય બીજી વેલ્ડિંગ પ્રોસેસીસ જે છે એ વેલ્ડિંગ પ્રોસેસીસનો આપણે અભ્યાસ કરવાના છીએ. તેમાં ફર્સ્ટ ટાઈપ છે સોલિડ સ્ટેટ વેલ્ડિંગ પ્રોસેસીસ. આ વેલ્ડિંગ પ્રોસેસમાં જે પાર્ટ છે એ મેલ્ટ થતું નથી, સોલિડ સ્ટેટમાં વેલ્ડિંગ થાય છે, એટલે એને સોલિડ સ્ટેટ વેલ્ડિંગ પ્રોસેસીસ કહેવાય. જેની અંદર ફોર્જ વેલ્ડિંગ, એક્સપ્લોસિવ વેલ્ડિંગ, અલ્ટ્રાસોનિક વેલ્ડિંગ, ફ્રિક્શન વેલ્ડિંગ, આ ચાર પ્રકારની વેલ્ડિંગ પ્રોસેસીસ આવે છે. એના પછી છે એનર્જી રે વેલ્ડિંગ પ્રોસેસીસ, જેની અંદર ઇલેક્ટ્રોબીમ વેલ્ડિંગ, લેઝર બીમ વેલ્ડિંગ, એ પ્રોસેસીસ આવશે. તો આજે આપણે સોલિડ સ્ટેટ વેલ્ડિંગ પ્રોસેસીસ એની અંદર ફોર્જ વેલ્ડિંગ અને એક્સપ્લોસિવ વેલ્ડિંગનો અભ્યાસ કરીશું. સો વોટ ઇઝ ફોર્જ વેલ્ડિંગ? સો ફોર્જિંગ પ્રોસેસ આપણે બધા ભણેલા છીએ મેન્યુફેક્ચરિંગ એન્જિનિયરિંગ 1 ની અંદર જ. તો આપણે જાણીએ છીએ કે ફોર્જિંગ જે છે એમાં પાર્ટને હોટ વર્કિંગ પ્રોસેસ થાય છે, રેડ હોટ ગરમ કરીને ઊંચા તાપમાને, અને હેમરથી આપણે ફોર્સ આપીએ છીએ અને પાર્ટનો શેપ બદલીએ છીએ. સો વી ઓલ નો forging process. In forging process we are heating the part to the very high temperature and change its shape and size. So here the principle of forging is used for welding. So forge welding is a solid state welding process in which the components to be joined are heated to a red hot working temperature, then hammered them together. બે કમ્પોનન્ટને એકદમ ગરમ કરવામાં આવે છે, ઊંચા તાપમાને, અને હેમરની મદદથી આપણે ફોર્સ આપીને એકબીજા સાથે જોઈન કરીએ છીએ. It may also consist of heating and forcing the metals together with presses or other means by creating enough pressure to cause plastic deformation at the weld surface. હવે બે પાર્ટ જે છે એને હેમરથી અથવા તો કોઈ પ્રેસ દ્વારા ફોર્સ આપવામાં આવે, પ્રેશર આપવામાં આવે, જેથી એનું પ્લાસ્ટિક ડિફોર્મેશન થાય અને વેલ્ડ સરફેસ આગળ પ્લાસ્ટિક ડિફોર્મેશન થાય એટલું પ્રેશર આપવામાં આવે છે. The process is one of the simplest method of joining metals and it has been used since ancient times. બહુ જૂના સમયથી આ પ્રોસેસીસ જે છે એ વપરાય છે અને બહુ જ સિમ્પલ પ્રોસેસ છે. Before forge welding is done, the parts are cleaned to prevent entrance of oxides in the joint. જ્યારે આપણે ફોર્જ વેલ્ડિંગ કરીએ એ પહેલા આપણે પાર્ટને પ્રોપરલી ક્લીન કરીએ છીએ અને એના સરફેસ ઉપરથી ઓક્સાઇડ જે છે ઓક્સાઇડને રિમૂવ કરીશું. Forge welding is adaptable for being able to join a host of similar dissimilar metals. Forge welding between similar material is caused by solid state diffusion. આ પ્રોસેસ જે છે સિમિલર કે ડિસિમિલર દરેક પ્રકારની જે મેટલ હોય એના ઉપર આપણે પ્રોસેસ કરી શકીએ છીએ. સિમિલર મટીરિયલની અંદર જે સોલિડ સ્ટેટ ડિફ્યુઝનના લીધે ફોર્જિંગ પ્રોસેસ થાય છે, વેલ્ડિંગ પ્રોસેસ જે છે એ because of the solid state diffusion. The forge welding is used in general blacksmith shops and for manufacturing metal art pieces and welded tubes. Welded tubes બનાવવા કે કોઈ આર્ટ પીસીસ બનાવવા માટે આપણે બ્લેકસ્મિથ શોપ જે હોય બરાબર ત્યાં આગળ આ પ્રોસેસ થાય છે. Mainly automated forge welding is a common manufacturing process in industry. ઇન્ડસ્ટ્રી અંદર નોર્મલી જે ઓટોમેટિક ફોર્જ વેલ્ડિંગ પ્રોસેસ છે એ કરવામાં આવતી હોય છે. The materials welded by forging welding process. ફોર્જ વેલ્ડિંગ પ્રોસેસની મદદથી કઈ આપણે મટીરિયલ્સ જે છે એનો વેલ્ડ કરી શકીએ. તો મેની મેટલ્સ કેન બી ફોર્જ. ઘણી બધી મેટલ્સ આપણે ફોર્જ વેલ્ડિંગથી જોઈન કરી શકીએ છીએ. સચ એઝ હાઈ એન્ડ લો કાર્બન સ્ટીલ, હાઈ કાર્બન અને લો કાર્બન સ્ટીલ, આયર્ન એન્ડ હાઇપોઇલેક્ટ્રિક કાસ્ટ આયર્ન, આયર્ન હોય કે હાઇપોઇલેક્ટ્રિક કાસ્ટ આયર્ન એને જોઈન કરી શકીએ. એલ્યુમિનિયમ એલોયસ, કોપર એલોયસ, ટાઇટેનિયમ એલોયસ, આ બધી જે છે મટીરિયલ એ મટીરિયલને આપણે ફોર્જ વેલ્ડિંગ કરી શકીએ છીએ. સો ધીસ ઇઝ ધ સિમ્પલ ડાયાગ્રામ ઓફ ફોર્જ વેલ્ડિંગ પ્રોસેસ. ફોર્જ વેલ્ડિંગ પ્રોસેસનો એક સિમ્પલ ડાયાગ્રામ છે.
So here you can see there are two workpiece plates. They are placed one over another. બે વર્કપીસ છે એની પ્લેટને એકની ઉપર બીજાની ઉપર મૂકેલી છે. They are placed on anvil. Anvil ઉપર મૂકેલા છે. And then after manually applied some force by hammer. Hammer થી આપણે એની ઉપર મેન્યુઅલ ફોર્સ આપીએ છીએ અને આ મેન્યુઅલ ફોર્સ આપવાના લીધે આપણા જે પાર્ટ્સ છે એ પાર્ટ્સ જોઈન થશે. So manual hammering is done by heating the metal to the proper temperature, overlapping the weld surfaces and then striking the joint rapidly with handheld hammer. તો આ પ્રોસેસની અંદર આપણે કઈ રીતે વર્ક કરીએ છીએ? તો આ પ્રોસેસની અંદર બે જે પાર્ટ એકબીજાની ઉપર પ્રોપર ટેમ્પરેચર પર ગરમ કર્યા પછી ઓવરલેપ કરેલા છે તેને આપણે હાથથી હથોડા વડે ટીપીએ છીએ અને એ જોઈન થઈ જાય. So the weld surface will be formed for proper joint and they struck with the hammer to join them. Hammer દ્વારા જે weld surface properly prepare કરેલી છે એ join થઈ જાય છે. Modern forge welding is automated using computers, machines and sophisticated hydraulic presses to produce a variety of products of various alloy. अलग-अलग various મટીરિયલ જે છે અલગ-અલગ એલોયસ જે છે એમાં ઘણી બધી પ્રકારની આપણે પ્રોડક્ટ્સ બનાવવા માટે શું કરી શકીએ છીએ? તો ફોર્જ વેલ્ડિંગ ઓટોમેટિક કરી શકીએ છીએ જેની અંદર હાઇડ્રોલિક પ્રેસ દ્વારા આપણે ફોર્સ આપીશું. સો વોટ આર ધ એડવાન્ટેજીસ ઓફ ફોર્જ વેલ્ડિંગ? ફોર્જ વેલ્ડિંગના ફાયદા શું છે? ગુડ ક્વોલિટી વેલ્ડ મે બી ઓબ્ટેન. સારી ક્વોલિટીનું વેલ્ડિંગ જોઈન્ટ આપણને મળે છે. પાર્ટ્સ ઓફ ઇન્ટિગ્રેટેડ શેપ મે બી વેલ્ડેડ. ઘણા બધા પાર્ટ હોય જેમાં કોમ્પ્લિકેટેડ શેપ્સ હોય એ પણ વેલ્ડ થઈ શકે છે. નો ફિલમ મટીરિયલ ઇઝ રિક્વાયર્ડ. કોઈ ફિલમ મટીરિયલની જરૂરત પડતી નથી. વોટ આર ધ ડિસએડવાન્ટેજીસ? એના ગેરફાયદા શું છે? ઓનલી લો કાર્બન સ્ટીલ મે બી વેલ્ડેડ. ખાલી લો કાર્બન સ્ટીલ જે છે એનું જ આપણે વેલ્ડિંગ કરી શકીએ છીએ. હાઈ લેવલ ઓફ ઓપરેટર સ્કિલ ઇઝ રિક્વાયર્ડ. ઓપરેટરની સ્કિલ અહીંયા ઘણી સારી હોવી જોઈએ. વેલ્ડિંગ પ્રોસેસ ઇઝ સ્લો. આ વેલ્ડિંગ પ્રોસેસ ઘણી સ્લો છે. Weld may be contaminated by the coke used in a heating furnace. હીટિંગ ફર્નેસમાં જે કોક યુઝ થયેલ છે એ કોકના લીધે અશુદ્ધિઓ વેલ્ડિંગમાં આવી શકે છે. એપ્લિકેશન. ફોર્જ વેલ્ડિંગ જે છે એની એપ્લિકેશન કઈ કઈ જગ્યાએ થાય છે, કઈ કઈ જગ્યાએ આપણે એનો યુઝ કરીએ છીએ? ઇટ ઇઝ યુઝડ ઇન ધ પ્રોડક્શન ઓફ પેટર્ન વેલ્ડેડ બ્લેડ્સ. પેટર્ન વેલ્ડેડ બ્લેડ્સ જે બનાવેલી હોય એને ફોર્જિંગ કરવા માટે. It is used in manufacturing of shotgun barrel. Shotgunsના બેરલ બનાવવા માટે forge welding use થાય છે. In some cases, the forge welded objects are acidated to expose the underlying pattern of metal, which is unique to each item, and it provides aesthetic appeal. હવે aesthetic appeal આપવા માટે ઘણીવાર એનું એસિડથી ઇચિંગ કરવામાં આવે છે. So today we have seen the forge welding process. આજે આપણે forge welding process નો અભ્યાસ કર્યો છે. In next lecture we are going to understand the explosive welding process. આપણે next lecture માં explosive welding process નો અભ્યાસ કરીશું. Thank you.